વેલકમ ટુ ભગવતી વિદ્યાલય. આજે આપણે ધોરણ 4 વિષય ગુજરાતી ચેપ્ટર 12 બાળ નરેન્દ્ર આ પાઠના વિશેષ પ્રશ્નોત્તર જોઈશું. પ્રશ્ન નંબર 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલા પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખવાના છે. 1. નરેન્દ્ર કોનો દીકરો હતો? અ. દત્તબાબુનો. બ. કરમચંદનો. ક. વિઠ્ઠલનાથનો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સાચો જવાબ આવશે અ. દત્તબાબુનો. 2. મા ભુવનેશ્વરી નરેન્દ્રને કોના વિશે વાતો કરી રહી હતી? અ. ભીમ વિશે. બ. હનુમાન વિશે. ક. કૃષ્ણ વિશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સાચો જવાબ આવશે બ. હનુમાન વિશે. 3. હનુમાનજી આકાશમાં ઉડી શકતા હતા કારણ કે અ. તેમનું શરીર ખૂબ હલકું હતું. બ. તેમનામાં મંત્રનું બળ હતું. ક. તેઓ વાયુપુત્ર હતા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સાચો જવાબ આવશે ક. તેઓ વાયુપુત્ર હતા. પ્રશ્ન નંબર 2. નીચેની ખાલી જગ્યાઓ પૂરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં નીચેની ખાલી જગ્યાઓ પૂરવાની છે. 1. નરેન્દ્રની માતાનું નામ ખાલી જગ્યા હતું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ખાલી જગ્યામાં ભુવનેશ્વરી દેવી આવશે. 2. હનુમાન દાદાને ખાલી જગ્યા બહુ ભાવે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ખાલી જગ્યામાં આવશે કેળા. 3. નરેન્દ્ર તેના બંને મિત્રોને ખાલી જગ્યામાં બેસતા શીખવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ખાલી જગ્યામાં આવશે પદ્માસન. પ્રશ્ન નંબર 3. નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરું અને ખોટા વિધાન સામે ખોટું લખો. તો વિદ્યાર્થી મિત્ર, અહીં આપેલા વિધાનમાંથી ખરા વિધાન સામે ખરું અને ખોટા વિધાન સામે ખોટું લખવાનું છે. 1. હનુમાનજી આખો પર્વત માથા ઉપર ઉપાડીને આકાશમાં ઉડ્યા. તો વિદ્યાર્થી મિત્રો, આ વિધાન ખોટું છે. 2. દગીજી નરેન્દ્રના ગુરુ હતા. તો વિદ્યાર્થી મિત્રો, આ વિધાન પણ ખોટું છે. 3. સાપ નીકળ્યો તેની નરેન્દ્રને ખબર જ ન હતી. તો વિદ્યાર્થી મિત્રો, આ વિધાન ખરું છે. પ્રશ્ન નંબર 4. વિભાગ અ ની સામે વિભાગ બ માંથી સાચો ઉત્તર શોધી જોડકા ગોઠવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વિભાગ અ ની સામે વિભાગ બ માંથી સાચો ઉત્તર શોધીને જોડકા ગોઠવવાના છે. વિભાગ અ. 1. તારક. તો એમની સામે આવશે નરેન્દ્રનો મિત્ર. 2. હનુમાનજી. તો એમની સામે આવશે વાયુપુત્ર. 3. ઋષિ મુનિઓ. તો વિદ્યાર્થી મિત્રો, એની સામે આવશે નિયમિત ધ્યાનમાં બેસતા. 4. ઠાકુરજી. તો એમની સામે આવશે સ્વામી રામકૃષ્ણ પરમહંસ. પ્રશ્ન નંબર 5. નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં આપો. તો વિદ્યાર્થી મિત્ર, અહીં આપેલા પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં આપવાના છે. 1. દાદાજીના કહેવા પ્રમાણે ઝાડ ઉપર કોણ રહે છે અને તે શું કરે છે? તો વિદ્યાર્થી મિત્ર, અહીં જવાબ આવશે દાદાજીના કહેવા પ્રમાણે ઝાડ ઉપર રાક્ષસ રહે છે અને તે નાના છોકરાઓને ખૂબ હેરાન કરે છે. 2. દગીચીએ નરેન્દ્રની ધ્યાનની રમતને કેવી કહી? જેનો જવાબ છે દગીચીએ નરેન્દ્રની ધ્યાનની રમતને જોખમી કહી. 3.
નરેન્દ્રને ઘેર કોણ પધારવાના છે? જેનો જવાબ છે નરેન્દ્રના ઘેર ઠાકુર પધારવાના છે. પ્રશ્ન નંબર 6. નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો. તે વિદ્યાર્થી મિત્રો અહીં આપેલા વાક્યો કોણ બોલે છે તે લખવાના છે. 1. જીવનમાં નીડર બનો. તો વિદ્યાર્થી મિત્રો આ વાક્ય નરેન્દ્ર બોલે છે. 2. એ તો વડના વાંદરા ઉતારે એવો છે. તો વિદ્યાર્થી મિત્રો આ વાક્ય દાદાજી બોલે છે. 3. આપણા ઋષિમુનિઓ નિયમિત ધ્યાનમાં બેસતા. તો વિદ્યાર્થી મિત્રો આ વાક્ય નરેન્દ્ર બોલે છે. 4. નરેન્દ્ર, તને અમારી એકે બૂમ સંભળાઈ નહીં? તો વિદ્યાર્થી મિત્રો આ વાક્ય દગીચી બોલે છે. 5. તારે એમને એકાદ ભજન સંભળાવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો આ વાક્ય માતા ભુવનેશ્વરી બોલે છે. વિડીયો સાંભળવા બદલ ધન્યવાદ.